नमस्कार, आप જોઈ રહ્યા છો જીએસટીવી। હું છું કૃષ્ણા। જીએસટીવી દરરોજ બપોરે 12 વાગે જનતાને સ્પષ્ટતા જે મુદ્દા છે, જનતાની જે વાતો છે તે તંત્રના કાન સુધી પહોંચાડે છે, ત્યારે આજે વાત કરવાની છે। નશો કરવા માટે લોકો વિવિધ વસ્તુઓનો ઉપયોગ કરતા હોય છે ને, એમાં દવાઓનો ઉપયોગ પણ બહુ મોટી વાત નથી રહી। ફરી એકવાર આવી દવા મોતનું કારણ બની છે। જી હા, નશા માટે ઉપયોગ કરવામાં આવતી આયુર્વેદિક સિરપથી 5 લોકો મોતને ભેટ્યા। आ घटना बोटादना लठ्ठाकांड ने पण याद अपावी जाय छे। ज्यारे आ लठ्ठाकांड बन्यो हतो त्यारे 40 थी वधु लोकोना मौत थई गया हता, अने नडियादनी आ घटना पण आवी छे। 5 लोको मौतने भेट्या छे, 2 दिवसमां 5 लोकोना शंकास्पद मौत। 55 थी वधु लोकोए आ दवा खरीदी हती। आयुर्वेदिक सीरप डीजी विकास सहाय कह्यु छे के खेड़ा जिल्लाना बिलोद्रा अने बगड़ो गाममां 2 दिवसमां 5 लोकोना शंकास्पद मौत हता। लठ्ठाकांडनी घटनाए जोर पकड्यु। जे मामले गुजरात पुलिस वडा विकास सहाय जणाव्युं के 5માંથી 3 લોકોના મોત આયુર્વેદિક સિરપ પીવાથી થયા છે, જ્યારે 2ના મોત અંગે તપાસ થઈ રહી હતી। શંકાસ્પદ સિરપનો બેફામ વેપલો ક્યારે અટકશે? तो आयुर्वेदिक दवा जेना पर लोको भरोसो मुकता होय छे ने एज आयुर्वेदिक सीरपनो उपयोग ज्यारे नशा माटे थाय छे त्यारे लोकोनो भरोसो पण उठी जतो होय छे। खेड़ामां नशाकारक सीरप कांडमां हवे जे समाचार सामे आवी रह्या छे, एसआईटी नी रचना थई छे, एटले के तपासनो धमधमाट शुरू थयो छे। 4 पोलीस अधिकारीओ साथे सीटनी रचना करवामां आवी छे। तो डीवायएसपी, एसओजी, पीआई अने एक पीएसआई आ समग्र मामले तपास करशे। एफएसएल रिपोर्ट में मिथाइल आल्कोहोल की पुष्टि थई छे, 12% जेटलू मिथाइल आल्कोहोल तेमां होवानुं सामे आव्युं छे। खेड़ा नशाकारक सीरप कांडमां हवे एसआईटी नी रचना थई छे। नडियादमां बेरोकटोक जे काल मेघासव छे, सीरप तेनुं वेचाण थतुं हतुं, खरीदी अने तंत्र माटे जरूरी लालबत्ती समान छे। खरीदी अने वेचाण थई रह्युं तो आ सीरपनुं खुल्लेआम जे आयुर्वेदिक सीरपनुं सेवन करवामां आवी रह्युं छे, जेणे 5 लोकोनो भोग लीधो छे, तेमां मिथाइल आल्कोहोल मिश्रित होवानी वात सामे आवी। आ सीरपमां 12% मिथेनोल होवानो अंदाजो छे, पण सवाल ए छे के जो 12% के तेथी ओछुं मिथेनोल होय तो माणसना मृत्युनुं कारण न बनी शके, तो पछी बीजा कया केमिकलनो उपयोग थयो छे जे लोकोना मौतनुं कारण बनी गयो छे? सवालो अनेक छे। आवी घटनाओ ज्यारे बनती होय छे त्यारे तंत्र शुं करतुं होय छे? આવી ઘટનાઓમાં લોકોના મૃત્યુ પછી જ કેમ તંત્ર સફાળું જાગે છે? કેમ ત્યારે કોઈ કાર્યવાહી નથી થતી જ્યારે આવો મોતનો સામાન ખુલ્લેઆમ વેચાઈ રહ્યો હોય છે? કારણ કે આ સિરપ તો કરિયાણાની દુકાન અને પાનના ગલ્લા પર વેચાતી હતી, એટલે આ બધી એવી જગ્યાઓ છે જ્યાંથી કોઈ પણ વ્યક્તિ આસાનીથી આવી સિરપ ખરીદી શકે અને તેનો નશો કરી શકે। માત્ર નજીવી કિંમત 130-150 રૂપિયામાં આ સિરપનું વેચાણ થતું હતું। तो वधु एक महत्वना समाचार सामे आवी रह्या छे। खेड़ामां पण आयुर्वेदिक सीरप पीवाथी मौत बाद राज्य पोलीस ड्राइवे कार्यवाही करी छे। सूरत शहेरमां पण मेडिकल स्टोर पर सूरत एसओजी अने पीसीबी नी टीमे दरोडा पाड्या। सूरत शहेरना अलग अलग मेडिकल स्टोर पर दरोडा पाड़ी 2000 थी वधु नशाकारक सीरप झड़पी पाड़ी छे, जो तबीबना प्रिस्क्रिप्शन वगर नशाकारक सीरप वेचता हता। तो आ विशेष वधु माहिती माटे सूरतथी जोड़ाई गया छे संवाददाता राकेश। राकेश, सूरतमां पण हवे कार्यवाही हाथ धराई छे, शुं विगतो मळी रही छे? जी, વાત કરવામાં આવે તો સુરતની કુલ 60 લાખ અંદાજિત વસ્તી છે, અને સુરત પીસીબી અને એસઓજી ની ટીમ દ્વારા માત્ર બતાવવા પૂરતી જે કાર્યવાહી છે તે કરવામાં આવી છે। કારણ કે આટલી મોટી જે વસ્તી હોવા છતાં માત્ર જે 7 જેટલી મેડિકલો પર પોતાની વાહવાહી લૂંટવા માટે જે દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં સુરતના વરાછા, સરથાણા, કાપોદ્રા, અમરોલી અને કતારગામ વિસ્તારમાં આવેલી 7થી વધુ જે મેડિકલ સ્ટોરમાં ગતરોજ દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી। આ દરોડાની કાર્યવાહી ગતરોજથી જ પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ હજી સુધી મીડિયાને આ બાબતે જે જાહેર સત્તાવાર જાહેરાત છે તે આપવામાં આવી નથી, એટલે પોતાની પ્રેસ કોન્ફરન્સ દ્વારા વાહવાહી લૂંટવા માટે સુરત પીસીબી અને એસઓજીની ટીમ દ્વારા હવે થોડી ક્ષણોમાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન પણ કરવામાં આવ્યું છે। આપણે જણાવી દઈએ કે માત્ર 7 મેડિકલ સ્ટોર પણ નથી, પરંતુ સૂત્રોની વાત માનવામાં આવે તો સ્લમ વિસ્તારમાં સૌથી વધુ જે મેડિકલ સ્ટોર આવેલું છે ત્યાં નશાકારક સિરપ અને ટેબ્લેટનું બંધબારણે વેચાણ થાય છે, પરંતુ જાણે
सूरत पीसीबी अने एसओजी की टीम जाने घोड़ा भागी गया पछी तबेला ने ताळा मारवा जियारे निकली छे त्यारे स्वाभाविक छे के आ कामगीरी सामे चोक्कसथी क्यांक सवाल उभा थई रह्या छे। आ साथे सूरत शहेरना अलग अलग विस्तारोनी अंदर के ज्यां आवी अनेक प्रकारनी मेडिकल स्टोर आवेली छे ने आ मेडिकल स्टोर पर आजे पण बेरोकटोक पणे जे नशाकारक सीरप अने जे टेबलेट नुं वेचाण थाय छे त्यारे सूरत पीसीबी अने एसओजी टीम द्वारा अलग अलग स्थळोए पण तपास करवी खूब ज जरूरी बनी पड़े छे। कुल 2 लाख थी वधुनी मत्तानो मुद्दा माल छे ते जप्त करवामां आव्यो छे अने जे सीरप अने टेबलेटनो जत्थो छे ते पण मोटा प्रमाणमां कब्जे करवामां आव्यो छे। मात्र ज्यारे आ तमाम प्रकारना जे कार्यवाही करवामां आवी छे अने ज्यारे मीडियाए विजुअल लेवा माटेनी जे સૌથી મહત્વની બાબત આપને જણાવી તેમ કે સ્લમ વિસ્તારની અંદર જે મેડિકલ સ્ટોર આવેલી છે આ સ્લમ વિસ્તારોની અંદર આવેલી મેડિકલ સ્ટોરમાં બેરોકટોકપણે આ નશાકારક સિરપ અને ટેબ્લેટનું તબીબના પ્રિસ્ક્રિપ્શન વિના વેચાણ થાય છે। પોલીસ પણ આ બાબતથી અંજાણ નથી કારણ કે આવી અનેકો મેડિકલ સ્ટોર આવેલી છે પરંતુ જે માત્ર બતાવવા પૂરતી કાર્યવાહી છે તે સમયાંતરે કરવામાં આવે છે। જો રૂટિંગ પ્રક્રિયા દરમિયાન જો આ મેડિકલ સ્ટોર પર કાર્યવાહી કરવામાં આવે તો મોટા પ્રમાણમાં આ પ્રકારનો સિરપ અને ટેબ્લેટનો જથ્થો મળી આવે તેમ છે, પરંતુ ક્યાંક પોતાની જે કાર્યવાહી અને વાહવાહી લૂંટવા માટે સમયાંતરે જે કાર્યવાહી કરવાની હોય છે તે જ અહીં બતાવવા પૂરતી કરવામાં આવે છે। જો રેગ્યુલર આ કાર્યવાહી જો કરવામાં આવે તો ચોક્કસપણે જે નશાનું દૂષણ નું જે વેચાણ કરતા તત્વો છે તે પોલીસના હાથે ચડે તો નવાઈ નહીં। જી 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 આભાર રાકેશ સમગ્ર માહિતી આપવા માટે। તો હવે સુરતમાં પણ દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ છે અને જે લોકો જવાબદાર છે તેમની સામે પગલા ભરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે અને નડિયાદમાં જે કરિયાણા દુકાનધારક હતો તેણે સિરપ માટે લાયસન્સ પણ માંગ્યું હતું પરંતુ તેને રિજેક્ટ કરવામાં આવ્યું તે પણ સમાચાર સામે આવ્યા છે અને જે આ સમગ્ર સિરપના કારણે 5 લોકો મોતને ભેટ્યા છે। સવાલો અનેક થઈ રહ્યા છે। આવી ઘટનાઓ જ્યારે બનતી હોય છે ત્યારે તંત્ર શું કરતું હોય છે સૌથી મોટો સવાલ છે। કેમ લોકોના મૃત્યુ થાય છે પછી તંત્ર સફાળું જાગે છે, કેમ ત્યારે કોઈ કાર્યવાહી નથી થતી જ્યારે આ મોતનો સામાન ખુલ્લેઆમ વેચાઈ રહ્યો હોય છે, આવા અનેક સવાલ ઉઠી રહ્યા છે। હવે તો સીટની રચના કરવામાં આવી છે ત્યારે જે જવાબદાર લોકો છે તેમની સામે પગલાં ભરાશે ત્યારે આવો નશો કરવા માટે કોઈ વધારે પૈસા પણ નથી ચૂકવવા પડતા ને સસ્તામાં આ નશો મળતો હોય છે જેના કારણે લોકો આસાનીથી ખરીદી લે છે અને પછી નશો કરે છે અને આ નશો જ લોકોને ભરખી જાય છે ત્યારે આવા લોકો સામે ક્યારે કડક પગલા ભરવામાં આવશે? દર વખતનું છે, દર વખતે આવા કાંડ સર્જાય છે અને પછી મોટી મોટી વાતો થાય છે, અનેક ટીમની પણ રચના થતી હોય છે, કાર્યવાહી પણ કરવામાં આવે છે, પરંતુ આજે સમગ્ર ઘટનાઓ છે તે અટકતી નથી, તે સતત સામે આવે છે। એટલે કે પહેલેથી જો પગલા ભરવામાં આવે તો આવા નશાનો જે કાળો કારોબાર કરતા લોકો સામે કડક કાર્યવાહી થઈ શકે અને તેમની સામે પગલા લેવાઈ શકે જેના કારણે લોકોના મોત થતા અટકે। લોકોના મોત પછી જ દર વખતે તંત્રની આંખ ખુલતી હોય છે જ્યારે આવો મોતનો સામાન ખુલ્લેઆમ વેચાઈ રહ્યો હોય છે ત્યારે પગલા કેમ નથી ભરાતા? આ સવાલ જીએસટીવી પૂછી રહ્યું છે, જનતા પૂછી રહી છે। જીએસટીવી દરરોજ 12 વાગે જનતાને સ્પર્શતા મુદ્દા ઉઠાવે છે ત્યારે આવું મોતનું તાંડવ ક્યારે રોકાશે અને હવે આયુર્વેદ સિરપ પણ ભરોસાપાત્ર નથી। એવું કહેવાય છે કે આયુર્વેદિક દવાઓ શરીર માટે ઓછું નુકસાન કરતી હોય છે અને તેના કારણે જ લોકો તેને પસંદ કરતા હોય છે, પરંતુ જે હવે તો સમાચાર સામે આવી રહ્યા છે, જે ઘટના સામે આવી, જે કાંડ સામે આવ્યો તેના પરથી તેવું કહી શકાય કે હવે તો આયુર્વેદિક સિરપો પર પણ વિશ્વાસ ન મૂકી શકાય। અનેક સવાલ ઉઠી રહ્યા છે, ધીમો અને મીઠું ઝેર લાવશે નવી આફત, તે એક મોટો સવાલ છે। આયુર્વેદિક ટોનિકના નામે નશાનો કારોબાર કરનારા તત્વો કોણ છે, ક્યાં ક્યાં સુધી તેમની પહોંચ છે તે પણ એક સવાલ છે અને તેમની સામે ક્યારે પગલા ભરવામાં આવશે? માત્ર જથ્થો પકડવો શું બહુ મોટી વાત છે? અનેક સવાલ ઉઠી રહ્યા છે, વધુ વાત કરવા માટે સ્ટુડિયોથી સહયોગી અનિલ જોડાઈ ગયા છે। અનિલ પટેલ, અનિલ, જે રીતના સમગ્ર કિસ્સા સામે આવતા હોય છે, વારંવાર આવી સીટની રચના થતી હોય છે, એવું કહેવાય છે તપાસ થઈ રહી છે, પગલા પણ ભરવામાં આવે છે, પરંતુ દર વખતે જ્યારે બધું થઈ જાય, લોકોના મોત થઈ જાય અને પછી કાર્યવાહી? કૃષ્ણા, બિલકુલ, આજે જે સીટ બનાવવામાં આવી છે
ખેડા જિલ્લાના સ્પીએ જાતે એ સીટ બનાવી દીધી છે. એમાં એક ડીવાયએસપી કક્ષાના અધિકારી છે, એક પીઆઈ કક્ષાના અધિકારી છે અને પીએસઆઈ છે. અમદાવાદના ત્રણ લોકોની એક સીટ છે. હવે સવાલ એ થાય છે કે શું એમની દાનત છે, સાચી વાત બહાર આવે. જો દાનત હોત તો કોઈ એસપી લેવલનો અધિકારી, કારણ કે જ્યારે પાંચ લોકો મરી ગયા હોય અને જે સંખ્યા જો વધી શકે, કારણ કે હજુ પણ બે લોકો દાખલ છે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં, હજુ પણ કેટલીક જગ્યાએ એ જે સિરપ છે કેટલાક લોકોએ પી રહ્યા હશે અથવા કોઈની પાસે સ્ટોરમાં પડી હશે, કારણ કે કેટલા લોકોએ ખરીદ્યા એ કોઈને ખબર નથી, કેટલીક જગ્યાએ પહોંચી છે એ સિરપ એ કોઈને ખબર નથી. પણ જે લોકો મર્યા અને પછી જે સિરપનું જે પોસ્ટમોર્ટમ થયું, તમને સીધી રીતે એફએસએલ જે થયું જે સિરપનું, એની અંદર મિથાઇલ આલ્કોહોલ નામની જે ઝેરી તત્વ છે એ મળી છે. એટલે કે તમારા લીવરને એ કેમિકલ કાણું પાડી શકે, તમારા લીવર અને તમામ જે સિસ્ટમ છે ડાયજેસ્ટ સિસ્ટમ એને ખતમ કરી શકે છે, હાર્ટને નુકસાન કરી શકે, કિડનીને ફેલ કરી શકે છે. એવું ઘાતક કેમિકલ જો એની અંદર મળી આવ્યું હોય એનું મતલબ સાફ છે કે માત્ર સિરપ નહીં પણ એની અંદર એડિશનલ પણ કોઈ વસ્તુ એવી ઉમેરવામાં આવતી હશે જેના કારણે આનું જે ઉત્પાદન છે, જે એની માત્રા છે એ સિરપમાં વધી છે. એ તમામ વસ્તુ કામ કોનું? જો કાયદેસર તમે વાત કરો તો સૌથી પહેલા ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટનું આ કામ છે, પણ એની પાસે પણ અપૂરતા સાધનો, અપૂરતો સ્ટાફ અને આખા રાજ્યમાં જો તમને ફૂડ એન્ડ ડ્રગની વિભાગની વાત કરું તો લગભગ 5 લાખ 6 લાખ ની વસ્તી ઉપર માત્ર એક ફૂડ ઇન્સ્પેક્ટર હોય, એ મેડિકલ તપાસવાનું કામ કરે, એલોપેથી તપાસવાની કામ કરે કે પછી એ આવા આયુર્વેદિક જે શિલ્પો છે એ શોધે. કારણ કે આપણા ત્યાં આયુર્વેદિક વસ્તુઓ બનાવવા માટે તમારે લાયસન્સ લેવાની જરૂર છે, પણ આયુર્વેદિક સિરપ કે આયુર્વેદિક વસ્તુઓ વેચવા માટે લાયસન્સ લેવાની જરૂર હોતી નથી. એટલે પાનનું ગલ્લાવાળો પણ આ સિરપ જે છે ખૂબ જ સરળતાથી વેચી શકે છે. અને માહિતી આવી રહી હતી કે લગભગ 100 રૂપિયાથી 150 રૂપિયામાં આ સિરપો વેચાઈ રહી હતી. હવે જવાબદારી કોની? તમને ખ્યાલ હોય ધોળકા ધંધુકાની અંદર જ્યારે લઠ્ઠાકાંડ થયું ત્યારે મોટી કાર્યવાહી થઈ હતી, કેટલાક લોકો મરી ગયા હતા, સંખ્યાબંધ લોકો. અને હવે આ મોટી હવે જ્યારે પાંચ લોકો મરી ગયા છે ત્યારે ફરીથી આ તમામ દેખાડો, તમામ પ્રકારનું નાટક આ કરવામાં આવી રહ્યું છે કે જેથી આ તમામ ઢાંક પીછોડા અને અધિકારીઓને ખાસ કરીને જેની જવાબદારી છે જિલ્લામાં ડીવાયએસપીની પીઆઈને આ જોવાની કે આ કોઈ પણ પ્રકારની એવી કેફી દ્રવ્યો ન વેચાય, અથવા વેચાય તો એને ડિટેન કરી શકાય, પકડી શકાય, પણ કોઈ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવી. સૌથી મોટી વાત એ છે કે માત્ર ડીવાયએસપી લેવલના અધિકારીને જવાબ સોંપી દેવામાં, કાલે પણ જે એસએમસી જે સ્ટેટ મોટિંગ સેલ છે એના વડા જે છે એ પહોંચ્યા હતા, ત્યાં તપાસ કરી હતી અને આવો જથ્થો મેળવવાનો પ્રયત્ન કર્યો હતો કે માહિતી ખાસ કરીને કે કઈ જગ્યાથી જે છે બની છે. પણ સવાલ એ છે કૃષ્ણા કે હજુ પણ માત્ર જાણે જવાબદારોને બચાવવાનો પ્રયત્ન થઈ રહ્યો, કારણ કે ભાજપને તમે કહ્યું કે આ સિરપ ક્યાં બની છે તેને લઈને કાર્યવાહી હાથ ધરાઈ છે, એવા પણ સમાચાર હતા કે રાજ્ય બહારથી આ સિરપ અહીં લાવવામાં આવી રહી છે. ચલો રાજ્ય બહારથી લાવવામાં આવી છે પરંતુ વેચાઈ રહી છે ખુલ્લેઆમ, તો પછી તેનું શું? રાજ્ય બહારથી લાવી રહી છે, હેલિકોપ્ટરથી કોઈ લઈને નથી આવતું, કોઈ એર કાર્ગો નથી કરતું કે કોઈ જગ્યા ઓરુ જગ્યા ફેંકી દે, કોઈ ઉચકી લે, રસ્તાથી જ આવતું હશે. તો સ્વાભાવિક છે જવાબદારી ચેકપોસ્ટની ગુજરાત પોલીસની છે, પણ નથી થઈ રહી. બધાને ખબર છે કે આવી વસ્તુઓમાં કોણ કોણ સંડોવાયેલો હોય છે. નીચેથી હપ્તા, કોન્સ્ટેબલથી લઈને હપ્તા સુધીની, ઉપર સુધી હપ્તા પહોંચે છે, આપણે કહેવાની જરૂર નથી. તમામ લોકોને એ વાતની ખબર છે, પણ હા, ઈમાનદારીની વાત થાય છે, નશા મુક્ત ગુજરાતની વાતો થાય છે, જ્યારે પણ આવું કાંડ થાય છે ત્યારે તમને દેખાશે કે કાર્યવાહી કરવાનો દેખાડો કરવામાં આવે છે, છાપામાં મોટા મોટા હેડલાઇન છપાવવામાં આવશે અને તંત્ર કામ કરી રહ્યું દેખાડવામાં આવશે. આજે પણ તમને વાત કરું કે રાજ્યભરની અંદર પોલીસ ચેકિંગ અભિયાન શરૂ કરી રહી છે. સવાલ એ છે કે આ અભિયાન માત્ર જ્યારે ઘટના ઘટે, 5-10 લોકો 25 લોકો મરી જાય પછી કેમ કરવામાં આવે છે? રોજે રોજ કેમ કરવામાં આવતું નથી? શું પોલીસ પાસે પૂરતો સ્ટાફ નથી? શું તેમની પાસે ઇન્ટેલિજન્સ નથી? શું તેમની પાસે માહિતી નથી? અથવા તો પછી એમની ઈચ્છા શક્તિ નથી? માત્ર દેખાડો પૂરતું, ઘટના ઘટે એટલે 4-6 દિવસ થશે અને ફરી સ્થિતિ જેમ ને તેમ થઈ જવાની છે. મારે એક પૂછવું છે કે ભૂતકાળમાં આવા અનેક લઠ્ઠાકાંડ થયા છે, લોકોએ જીવ ગુમાવ્યા છે, તેમાં શું કાર્યવાહી હાથ ધરાય? આવા લઠ્ઠાકાંડ થયા પછી ચલો સીટની રચના થઈ કે ટીમ બનાવાઈ, કાર્યવાહી બેસાડવામાં આવી અને હવે ફરી એક આવી ઘટના, સામાન્ય રીતે તમને વાત કરું, જયારે ધોળકા ધંધુકામાં થયું ત્યારે એસપી તરીકે અહીંયા વિરેન્દ્રસિંહ હતા, એમની બદલી કરવામાં આવી અને એમને રેન્જ આઈજી તરીકે
गांधीनगर नो जे आईजी रेंज आईजी छे ए बनावी देवामां आव्यो। એટલે આ કાર્યવાહી છે, તમે સમજી શકો છો, એમને બળતી આપવામાં આવી કે જાણે એમને ખૂબ સારું કામ કર્યું હોય। એટલે સ્વાભાવિક છે, ઢાંક પીછોડા કોન્સ્ટેબલ લેવલના અધિકારીઓ, પીએસઆઈ લેવલના અધિકારીઓ, એ લોકોને જે છે સસ્પેન્ડ કરવામાં આવતા હોય છે, એમને નોટિસ આપવામાં આવતી હોય, તેનો ખુલાસો પૂછવામાં આવતો હોય છે, એના સિવાય કોઈ બીજી કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી। અનેક કૃષ્ણા એવી અનેક જગ્યાએ એવી છે, અથવા અનેક જગ્યાએ એવા કિસ્સાઓ છે જેની અંદર પોલીસ કોન્સ્ટેબલથી લઈને પોલીસ કર્મચારીઓની સંડોવણી જે છે બુટલેગરો સાથે સામે આવતી હોય છે, આવા કિસ્સાઓમાં સામે આવતી હોય છે। આજે પણ જે આ કિસ્સો આવ્યો છે એની અંદર ભાજપના એક કાર્યકર્તા છે એનું સામે નામ આવ્યું છે। પણ જ્યારે ભાજપનું નામ આવે ત્યારે તમામ લોકો બેકફૂટ ઉપર આવી જાય છે, કારણ કે ભાજપ સરકાર કે ભાજપ જે પાર્ટી છે પક્ષ છે એનું નામ બદનામી નામોશી થાય છે। એટલે તમામને એવી રીતે સૂચના આપવામાં આવે છે કે કોઈ પણ રીતે પક્ષ બદનામ ન થાય, તમામ કામગીરી કરો, પણ તમામને સિફતપૂર્વક બચાવી લેવામાં આવે એવી રીતે તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે। એટલે સામાન્ય લોકોની આ તંત્ર માટે, સામાન્ય લોકોની આ પક્ષ માટે કે સરકાર માટે કોઈ કિંમત નથી। જ્યારે પણ આવી ઘટના થાય છે ત્યારે માત્ર દેખાડો માટે કાર્યવાહી કરવામાં આવે છે, એ આ આજે જે સીટની રચના થઈ એ રચનાથી તમને ફલિત થાય છે તમામ ઘટના। જી અનિલ, આવા કાંડ થતા હોય છે ત્યારે સાદી ભાષામાં દર્શક મિત્રોને જણાવો કે શું કાર્યવાહી થતી હોય છે, જે પકડાય છે લોકો તેમને શું સજા થતી હોય છે, અને શું ભૂતકાળના એવા કિસ્સા છે કે શું કોઈ સજા થઈ છે? બિલકુલ, તમને જણાવી દઉં, અમદાવાદમાં 2007-2008 જયારે લઠ્ઠાકાંડ થયું હતું નરોડાની અંદર, ત્યારે આવા લોકોને ખૂબ લાંબી પ્રક્રિયા ચાલી હતી, જે તે સમય દરમિયાન સ્થાનિક પીઆઈ થી લઈને જે લઠ્ઠાકાંડમાં જવાબદાર હતા એમને તો જો તમારી ઈચ્છા શક્તિ હોય તો સરકાર એમને ઉમરકેદ અને આજીવન કારાવાસ જેવી સજા એ ભૂતકાળમાં થઈ છે। અને લઠ્ઠાકાંડની અંદર હું તમને વાત કરું, જયારે ગોધરાએ તમામ જે જગ્યાએ ધોળકા ધંધુકામાં થઈ ત્યાં પણ પોલીસે કાર્યવાહી કરી, કારણ કે એમાં અંડર પ્રેશર હતા, સંખ્યાબંધ લોકો જયારે મરી ગયા હતા ત્યારે સરકારની જવાબદારી હતી, અને સરકારે દેખાડવા માટે, કારણ કે એ સમય દરમિયાન ઇલેક્શન મોડ હતો, એટલે એ કાર્યવાહી કરવા માટે સરકારે ખૂબ જ મહેનત કરી એ સમય દરમિયાન, અને તમામ લોકોને જેલ હવાલે કરવામાં આવ્યા। પણ પ્રોસિજરની જો વાત કરીએ તો એની અંદર જે ગુનો જે હોય છે 302 નો ગુનો નથી નોંધાતો, માત્ર 304 નો ગુનો જે હોય છે જેની અંદર આગામી ભવિષ્યમાં જઈને જે એમની ફાંસીની સજા થવી જોઈએ અથવા જે કડક કાર્યવાહી થવી જોઈએ, એમની જે સંપત્તિઓ જપ્ત કરવાની વાત હોય છે, એમના વાહનો જપ્ત કરવાની વાત હોય, આવા કેસોમાં જો વાહનો બી પકડાય તો એવા કેસોમાં 304 નું કેસ જ્યારે લગાવવામાં આવે એના પછી સીધી રીતે તમામને કોર્ટની અંદર સીધો ફાયદો મળતો હોય છે, કારણ કે એની અંદર તમારી ઈચ્છા શક્તિ નથી કોઈને મારવાની, કારણ કે જ્યારે તમારું ઇન્ટેન્શન હોય કોઈને મારવાનું તો જ કાયદો જે છે તમને ફાંસી કેવી એવી સજા આપતો હોય છે। પણ જો 304 નું કેસ લાગે સીધી રીતે એની અંદર તો એ 100 અપરાધ માનવ વધના કેટેગરીમાં આવે છે, અને એની એ તમામ પ્રકારનો જે લાભ છે એ કોર્ટમાં આવા પ્રકારના અપરાધીઓને મળતો હોય છે। પોલીસ દાવો કરે છે કે જલ્દી ચાર્જશીટ કરીશું, ચાર્જશીટ થઈ પણ જાય છે, પણ સવાલ એ છે કે જે પુરાવા મુકવા જોઈએ, સાયન્ટિફિક પુરાવા હોવા જોઈએ, એફએસએલના પુરાવા હોવા જોઈએ, સહયોગિક પુરાવા હોવા જોઈએ, એમાં એ સાબિત કરવામાં પોલીસ હંમેશાથી કાચી નીવડતી હોય છે। એટલા માટે જે કેસો છે ખૂબ લાંબા પણ ઘણી વખત ચાલતા હોય છે, અને મોટી વળતરની જયારે વાત આવે છે, કારણ કે આની અંદર સ્વાભાવિક કે 5 લોકો મરી ગયા છે, આવો ઓવરઓલ જો તમે જોશો તો નિશ્ચિત છે કે એની અંદરથી ક્યાંક ને ક્યાંક પોલીસની મિલીભગત હોય, અથવા તો ક્યાંક ને ક્યાંક ઢાંક પીછોડા હોય, અથવા તો બેદરકારી હોય। એની જયારે વળતરની વાત આવે ત્યારે સીધી રીતે એવું જ કહેવામાં આવે છે એ લોકોએ જાતે પીધું હતું, એટલે એમની જવાબદારી છે, એના પરિવારની જવાબદારી છે। નશામુક્તિ અભિયાન માટે તમામ પ્રકારના મોટા મોટા આંદોલનો ચલાવવામાં આવે, કરોડો રૂપિયા ખર્ચો કરવામાં આવે છે, એના માટે કેમ્પો કરવામાં આવે છે, પણ આખા પ્રયાસો ત્યાં જઈને ઝીરો સાબિત થઈ જાય છે જ્યારે બિલોદરા જેવા કાંડો થાય છે અને લોકો એની અંદર પોતાનો જે જીવ છે તે આપી દે છે। જી જી, આભાર અનિલ સમગ્ર માહિતી આપવા માટે। તો હાલમાં તો સીટની રચના કરવામાં આવી છે, ત્યારે આપણે આશા રાખીએ કે જે જવાબદારો છે તેમના સામે કડકમાં કડક પગલાં ભરવામાં આવે, અને આ મુદ્દે એક અપડેટ મળી રહ્યું છે તેના પર નજર કરીએ। ખેડા સિરપકાંડના 2 દર્દી અમદાવાદ સિવિલમાં સારવાર હેઠળ છે। 35 વર્ષીય દર્દીને આંખમાં ઝાંખપની ફરિયાદ છે। મહત્વના જે સમાચાર હાલમાં મળી રહ્યા છે તેના પર નજર કરી રહ્યા છીએ। અન્ય એક વૃદ્ધ દર્દી વેન્ટિલેટર પર સારવાર હેઠળ છે, તો સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ શું કહી રહ્યા છે સાંભળીએ। અને સિવિયર એસિડોસિસ સાથે, એટલે કે શ્વાસોશ્વાસ લેવાની તકલીફ સાથે દાખલ થયેલા, અનકોન્શિયસ છે, એને એમની ગઈકાલે એક ડાયાલિસિસની સાયકલ આપવામાં આવી છે, આજે પણ આપવામાં આવશે, અને આશા રાખીએ કે ધીરે ધીરે એમની પરિસ્થિતિ રિકવર થાય, પણ અત્યારની પરિસ્થિતિ પ્રમાણે ક્રિટિકલ કહી શકાય।
અને બીજા 35 વર્ષીય પુરુષ અમિતભાઈ સોડા એ ગઈકાલે અંદાજિત સાંજે 7:30-8 વાગ્યાની આસપાસ દાખલ થયેલા. તે પહેલાં કોઈ પ્રાઇવેટ હોસ્પિટલ નડિયાદમાં દાખલ થયેલા અને ત્યાંથી એમને અહીંયા રિફર એટલે અહીંયા શિફ્ટ કરવામાં આવ્યા છે. એમની મેઇન કમ્પ્લેન છે કે એમને ઝાકપ છે, જોવામાં દેખાવામાં તકલીફ થઈ રહી છે. આ કમ્પ્લેન સાથે દાખલ થયા છે. બીજી બધી જ રીતે સ્ટેબલ છે, એમના રિપોર્ટ્સ બી નોર્મલ છે, ઓક્સિજનની કોઈ જરૂરિયાત નથી, એમ 100% સ્ટેબલ. પણ આવી એક તકલીફ સાથે દાખલ થયા છે, એ એમની પરિસ્થિતિ સુધારા પર છે. આશા રાખીએ નવો કોઈ વ્યક્તિ આવે નહીં અને આ પણ રિકવર થઈ અને સારા થઈ જાય. લોકોને એકમાત્ર વિનંતી છે કે આવા કોઈ પણ પીણા ડૉક્ટરની સલાહ વગર પીવા નહીં. એની અંદર શું શું કન્ટેન્ટ છે જાણ્યા વગર કોઈ પણ રીતે પોતાની રીતે દવાઓ ન કરવી. તો હવે આશા રાખીએ કે જે સીટની રચના કરવામાં આવી છે તે પોતાની કાર્યવાહી આગળ વધારે ને જે જવાબદાર લોકો છે તેમની સામે કડક પગલાં ભરવામાં આવે, જેનાથી બીજા પણ શીખ લે કે આવા કાંડ થતા અટકી શકે. આ સાથે જ સમાચારમાં પ્રવાહમાં આજે બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.